नमस्कार मित्रों, स्वागत छे तमारो अमारी चैनल गर्वो गुजरात मां। आजना आ वीडियो मां अमे तमने भगवान श्री कृष्ण द्वारा 5000 वर्ष पहला करवामां आवेली भविष्यवाणीओनी वात करशुं, जे आजना समय मां सत्य थती देखाई रही छे। तो मित्रों, आजना आ वीडियो ने अंत सुधी जोवानुं भूलता नहीं, अने हजी सुधी तमे अमारी चैनल गर्वो गुजरात ने सब्सक्राइब नथी करी तो जल्दी थी सब्सक्राइब करी लेजो, अने बाजू मां आवेलो जे बेल आइकॉन छे तेने पण ऑन करी नाखजो, जेथी करीने अमे कोई पण रसप्रद अने नॉलेजेबल वीडियो अपलोड करिए तो तेनी माहिती सौथी पहला तमने मळी जाय। दुनिया मां हिंदू धर्म ने सौथी जूनो धर्म गणवामां आवे छे। शास्त्रो अनुसार आ धर्म मां घणा देवी देवताओए पण जन्म लीधो छे अने दुष्टोनो अंत कर्यो छे। भगवान श्री राम अने श्री कृष्ण जेवा सद्गुरुए पण पोताना अवतारना जीवनकाळ दरमियान लाखो लोकोने जीववानो एक नवो रस्तो देखाड्यो छे। दुनियामां भारत देश हिंदू धर्म ने सौथी वधु मानवामां आवे छे, तेमज हिंदू धर्म साथे जोड़ायेली घणी अवनवी वस्तुओ अने अजाणी वातो आपणने जाणवा पण मळती रहे छे, जे आ धर्मनी महानताने दर्शावे छे अने साबित करे छे कि हिंदू धर्म ए केटलो महान धर्म छे। આજે પણ આ ધરતી ઉપર ઘણા એવા મંદિરો છે જ્યાં લોકોએ ભગવાનના ચમત્કારોને અનુભવ્યા છે। શ્રીમદ ભાગવત પુરાણમાં આ ધર્મ સાથે જોડાયેલી ઘણી બધી વાતો છે અને ઘણા બધા રહસ્યો ખુલ્લા પાડવામાં આવ્યા છે। આ પવિત્ર ગ્રંથમાં કળિયુગ સાથે જોડાયેલી ઘણી વાતોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે। આજે ઘણા હજારો વર્ષ પહેલા આ બધી વાતોનું એમાં વર્ણન કરવામાં આવ્યું હતું। ખાસ વાત એ છે કે આ મહાન ગ્રંથમાં જે કંઈ પણ જણાવવામાં આવ્યું હતું, એટલે કે જે કાંઈ પણ જીવ વિશે વર્ણન કરવામાં આવ્યું હતું, તે ક્યાંક ને ક્યાંક આજના સમયમાં સાચું થતા જોવા મળી રહ્યું છે। તમને આ વાતો જાણવામાં થોડી વિચિત્ર લાગી રહી હશે, પણ તે એકદમ સાચી છે। આજના આ વિડીયોમાં અમે તમને થોડી એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેની ભવિષ્યવાણી 5000 વર્ષ પહેલા શ્રીમદ ભાગવત પુરાણમાં કરવામાં આવી હતી। જે લોકોએ સારી રીતે ભગવદ્ ગીતાને વાંચી લીધી છે એમને ખબર છે કે આ પવિત્ર પાંડુલિપિના અંતિમ ખંડમાં વર્તમાન યુગ એટલે કે કલયુગ માટે ભવિષ્યવાણી કરવામાં આવી છે। મિત્રો, પાંડુલિપિ એટલે કોઈ પુસ્તક કે લેખની હાથ દ્વારા લખવામાં આવેલી લખાણ। જો કે આ ભવિષ્યવાણી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા 5000 વર્ષ પહેલા કરવામાં આવી હતી, અને તે એટલી ચોક્કસ છે કે તમે તેને નકારી પણ નહીં શકો। કળિયુગમાં ફક્ત ધન એક માણસના સારા જન્મ અને યોગ્ય વ્યવહાર અને સારા ગુણોની નિશાની માનવામાં આવશે, અને કાયદો કાનૂન અને ન્યાય ફક્ત એક શક્તિના આધાર ઉપર જ નક્કી કરવામાં આવશે। પુરુષ અને મહિલા ફક્ત આકર્ષણને કારણે એકબીજા સાથે રહેશે। મિત્રો, આ બધી જે ભવિષ્યવાણીઓ છે એ આજના સમયમાં સાચી પડી રહી છે, અને મિત્રો આજના આ સમયમાં આ બધી વાતો સાચી પડી રહી છે। ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં ફક્ત ધનને જ બધું સમજવામાં આવશે, અને એ સાચી વાત છે કે કળિયુગમાં ધનને જ બધું સમજવામાં આવે છે, અને સ્ત્રી અને પુરુષ ફક્ત આકર્ષણના કારણે જ એકબીજા સાથે રહે છે, ન કે કોઈ પ્રેમ કે પછી કોઈ પ્યારના લીધે। હવે તમને એ ભવિષ્યવાણીઓ જણાવીએ જે આજકાલના દરેક વ્યક્તિઓ અનુભવે છે, અને આ બધી ભવિષ્યવાણીઓ ભગવાન શ્રી કૃષ્ણએ 5000 વર્ષ પહેલા ભગવદ્ ગીતામાં કરી દીધી હતી। પૃથ્વી ઉપર ભ્રષ્ટ લોકોની જનસંખ્યા વધશે, અને જે લોકો પોતાને મજબૂત દેખાડશે એમને રાજનીતિની શક્તિ મળી જશે। આ વાત ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવી હતી, અને આ વાત સાચી છે। હમણાંના સમયમાં ભ્રષ્ટ લોકોની જનસંખ્યા વધી ગઈ છે, અને જે લોકો પોતાને મજબૂત દેખાડે છે તેને જ રાજનીતિમાં શક્તિ મળે છે। મનુષ્ય કળિયુગમાં દુકાળથી પરેશાન રહેશે, લોકોને ખોરાક માટે પાંદડા, મૂળ, માંસ, જંગલી મધ, ફળ ફૂલ અને બીજનો સહારો લેવો પડશે। દુકાળથી મનુષ્ય સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે। મિત્રો, આ સમય આવવાનો બાકી છે, કારણ કે હમણાંના સમયમાં આપણે જાણીએ છીએ કે એવી એવી વસ્તુઓ થાય છે જે પૃથ્વીને નુકસાન કરતા છે, અને આ બાબતોને લીધે પૃથ્વી સંપૂર્ણ પણે નષ્ટ થઈ જશે, અને આવનાર સમયમાં પાણી પણ ખતમ થઈ જશે, અને દુષ્કાળ જેવી પરિસ્થિતિનું સર્જન થશે, અને આ પરિસ્થિતિના કારણે લોકો પરેશાન થઈ જશે, અને આ મનુષ્ય જાતિ સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે। મિત્રો, આગળની જે ભવિષ્યવાણીઓ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે ભવિષ્યવાણીઓ દરેક માતા પિતા પોતાની આંખે જોઈ રહ્યા છે, અને આ બધી ભવિષ્યવાણીઓ ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી। કળિયુગમાં મનુષ્યના જીવની મહત્તમ ઉંમર 50 વર્ષ સુધી રહેશે। કળિયુગમાં મનુષ્ય પોતાના વૃદ્ધ માતાની સેવા પણ નહીં કરે। મિત્રો, આ બધું સાચું છે। હમણાંના સમયમાં મનુષ્યની મહત્તમ ઉંમર એટલે કે મનુષ્યનું જીવન
એ 50 વર્ષ સુધી જ રહી ગયું છે અને કલયુગમાં મનુષ્ય પોતાના માતા પિતાની સેવા પણ નથી કરતા અને આ સેવા ન કરવાને બહાને લોકોએ વૃદ્ધાશ્રમ બનાવ્યા છે અને આ વૃદ્ધાશ્રમમાં તેમના માતા પિતાને મોકલી દેવામાં આવે છે અને ત્યાં જ તેમની બધી સગવડ કરવામાં આવે છે। મનુષ્ય ઠંડી ગરમી વરસાદ અને બરફથી ઘણું બધું નુકસાન ભોગવવું પડશે। લોકો પોતાના ઝઘડા ભૂખ તરસ બીમારી અને ગંભીર ચિંતાને કારણે પરેશાન થઈ જશે। મિત્રો જો તમને આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારો અભિપ્રાય અને તમારી પાસે કોઈ અન્ય જાણવા લાયક માહિતી હોય તો અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો। હવે આપણે જાણીએ ભગવદ્ ગીતાની બીજી ભવિષ્યવાણીઓ વિશે જે વર્ષો પહેલા કરવામાં આવી હતી અને જેમાંથી મુખ્ય 6 વાત એવી છે જે આજના આ સમયમાં સાચી પડી છે અને સૌથી ચોંકાવનારી વાત છે। આપણે બધા જાણીએ જ છીએ કે પહેલા જૂના જમાનામાં લોકો ઘણી ભવિષ્યવાણીઓ કરતા હતા અને તે સાચી પણ પડતી હતી। આજે કોઈ ભલે ભવિષ્યવાણી કરે પરંતુ તે સાચી પડતી નથી। આજે અમે તમને એક એવી ભવિષ્યવાણી વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ભવિષ્યવાણી 5000 વર્ષ પહેલા કરવામાં આવી હતી, જે કળિયુગની ભવિષ્યવાણી છે અને તે આજે સાચી પડી રહી છે। ભગવદ્ ગીતાનો એક શ્લોક છે, એ શ્લોક મુજબ કળિયુગના ભયાનક સમયમાં ઘણી બધી ચિંતાઓથી લોકો દુઃખી રહેશે અને તેને લીધે તેમને ઘણા પ્રકારની બીમારીઓ પણ ઘેરી લેશે। જે માણસ પહેલા 100 થી વધારે વર્ષ જીવતા હતા તે ધીમે ધીમે તેમની ઉંમર માત્ર 20 થી 30 વર્ષ જ રહી જશે। આજે તમે જુઓ જ છો કે કેટલાય લોકો ચિંતા અને ડિપ્રેશનનો શિકાર છે અને જાત જાતની બીમારીઓ સાથે લઈને ફરે છે, જેના કારણે તે લોકોની ઉંમર પણ ઓછી થઈ જાય છે। કળિયુગમાં સ્ત્રી અને પુરુષ લગ્ન કર્યા વગર પણ એકબીજાની સાથે રહેશે, તે ઉપરાંત કામકાજની સફળતા તેના પોતાના ઉપર આધાર રાખશે। અમે તમને જણાવી દઈએ કે 5000 વર્ષ પહેલા જ આ ભવિષ્યવાણીઓ કરી દેવામાં આવી હતી કે કલયુગમાં જેની પાસે સૌથી વધુ ધન હશે તેની સૌથી ઉત્તમ અને ગુણવાન માનવામાં આવશે અને ભલે તે કાયદો હોય કે ન્યાય બધું પૈસાના આધાર ઉપર જ રહેશે। હવે આ ભવિષ્યવાણી કેટલી હદે સાચી પડી રહી છે એ તો આપણે જોઈ જ રહ્યા છીએ અને એના સિવાય ઘણી બધી વાણીઓ છે જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા 5000 વર્ષ પહેલા કરવામાં આવી હતી। તો મિત્રો આ હતી થોડીક એવી ભવિષ્યવાણીઓ જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવી હતી અને મિત્રો જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય। તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે। ત્યાં સુધી જય હિન્દ જય ભારત।